Hi friends, how are you? કેમ છો બધા? મજામાં? જલસામાં? સેકન્ડ લેક્ચર. લાસ્ટ લેક્ચર જે છે એની અંદર આપણે 15 ગ્રુપ છે એ થોડુંક સ્ટાર્ટ કર્યું હતું. હવે આજે આપણો ટોપિક છે રિએક્ટિવિટી ટુવર્ડ્સ હાઇડ્રોજન. 15 ગ્રુપ એલિમેન્ટ્સ છે કોની સાથે રિએક્ટ થાય છે? હાઇડ્રોજન. વન વેરી ફેમસ ઓર કોમન રિએક્શન છે N2 plus 3H2 produce 2 moles of ammonia, NH3. So this one is nitrogen attached with hydrogen, NH3 produce કરે છે. It is known as hydrides. અહીંયા છે એનો ઓક્સિડેશન સ્ટેટ છે કેટલો આવશે? -3. તો આપણે એના હાઇડ્રાઇડ્સ છે સ્ટડી કરવાનું છે. તો આ રીતે નાઇટ્રોજન છે એ એટેચ થશે અને પ્રોડ્યુસ કરે અમોનિયા. NH3 is known as ammonia. ફોસ્ફરસ છે હાઇડ્રોજન સાથે એટેચ થાય PH3 is known as phosphine. આર્સેનિક છે એટેચ થાય arsine. It is known as arsine. પછી એન્ટીમની જે છે હાઇડ્રોજન સાથે એટેચ થાય it is known as stibine. Bismuth attached થાય BiH3. It is known as bismuthine. So here this one is NH3 ammonia, PH3 is phosphine, SH3 arsenine, SBH3 stibine and BiH3 એટલે શું થશે? bismuthine. આ બધાની પ્રોપર્ટી છે આપણે અહીંયા ડિસ્કસ કરવાની છે. તો ફર્સ્ટ આપણે એની સ્ટેબિલિટી છે ડિસ્કસ કરીએ. તો ફ્રોમ NH3 ટુ BiH3 the સ્ટેબિલિટી છે એ શું થાય છે? ડિક્રીઝ થાય છે. સ્ટેબિલિટી શું થશે? ડિક્રીઝ થાય છે. તો સ્ટેબિલિટી જે છે કઈ રીતે ખબર પડે? કે બેઝ ઓન ડિસોસિએશન એન્થેલ્પી. તો આપણી પાસે ટેબલ જે છે એની અંદર ડિસોસિએશન એન્થેલ્પી છે they have given. જો ટેબલની અંદર લાસ્ટ આપ્યું છે ડિસોસિએશન એન્થેલ્પી. તો એની અંદર અમોનિયા જે છે એની 389 છે અને પછી જે છે એસબીની છે 255 અને BiH3 છે એની એ લોકો ઇન્ડિકેટ નથી કરી પણ વેરી લેસ હોય કારણ કે BI જે છે જનરલી -3 ફોર્મ નથી કરતું એટલા માટે ઇન્ડિકેટ નથી કરી. તો અહીંયા તમે જુઓ તો એની ડિસોસિએશન એન્થેલ્પી છે એ શું થાય છે? ડિક્રીઝ થાય છે. ઇટ મીન્સ કે એની સ્ટેબિલિટી જે છે એ શું થશે? ડિક્રીઝ થશે. તો સ્ટેબિલિટી ફ્રોમ અમોનિયા ટુ બિસ્મ્યુથાઇન છે એ શું થશે? ડિક્રીઝ થશે. સેકન્ડ, બેઝિસિટી. તો આપણે કોના પરથી ડિસાઇડ કર્યું? ડિસોસિએશન એન્થેલ્પીથી. બેઝિસિટી ઓલ્સો ડિક્રીઝિસ. અને બેઝિસિટી છે એ શું થાય છે? ડિક્રીઝ થાય છે. આની અંદર NH3 જનરલ ફોર્મ્યુલા હું અહીં લખું તો શું લખાશે? EH3. E એટલે 15 ગ્રુપ એલિમેન્ટ્સ. તો 15 ગ્રુપ એલિમેન્ટ્સ છે EH3. આની પાસે છે શું આવશે? લોન પેર આવશે. લોન પેર ઓફ ઇલેક્ટ્રોન. અને H પોઝિટિવ છે અહીંયા એટેચ થાય તો આ ઇલેક્ટ્રોન પેર છે અહીંયા ડોનેટ કરે તો આને શું કહેવાશે? લુઈસ બેઝ. અને આપણે શું કહીએ છીએ? લુઈસ બેઝ. અને અહીંયા ફોર્મ થઈ જશે EH4 પોઝિટિવ. તો એ જે છે અહીંયા એટોમિક વોલ્યુમ જે છે એ શું થશે? નેપાલ, પાકિસ્તાન, ઓસ્ટ્રેલિયા, સબ ભિખારી એનું એટોમિક વોલ્યુમ છે એ શું થશે? ઇન્ક્રીઝ થતું જશે. એટલે એની ટેન્ડન્સી ટુ ડિસ ડોનેટ ઇલેક્ટ્રોન પેર છે કેવી થતી જશે? લેસ થતી જશે. તો અહીંયા બેઝિસિટી છે એની અંદર છે એ શું થાય છે? ડિક્રીઝ થાય છે. ક્લિયર? થર્ડ પોઈન્ટ, રિડ્યુસિંગ એજન્ટ. નેચર છે એ શું થાય છે? ઇન્ક્રીઝ થાય છે. રિડ્યુસિંગ પાવર છે એનો શું થશે? ઇન્ક્રીઝ થશે. હવે જો રેડોક્સ રિએક્શન આપણે યાદ કરીએ. રેડોક્સની અંદર આપણે કીધું તો ઓક્સિડેશન રિએક્શન. તો ઇન કેમિકલ રિએક્શન ઇફ ઓક્સિજન ઇઝ એડેડ તો કયું રિએક્શન થશે? ઓક્સિડેશન. ઓર હાઇડ્રોજન ઇઝ રિમૂવ. હાઇડ્રોજન શું થશે? રિમૂવ. તો કયું રિએક્શન થશે? ઓક્સિડેશન. ઓક્સિજન ઇઝ એડેડ ઓર હાઇડ્રોજન ઇઝ રિમૂવ તો કયું થશે? ઓક્સિડેશન.
રિડ્યુસિંગ એજન્ટ એટલે પોતાનું છે એ શું થશે? ઓક્સિડેશન. અને નેબરનું શું કરશે? રિડક્શન. તો અહીંયા હાઇડ્રોજન રિમૂવ થાય તો એનું પોતાનું ઓક્સિડેશન ઇઝીલી થાય, તો નેબરનું રિડક્શન છે એ કેવું કરશે? ફાસ્ટ કરશે. તો અહીંયા આપણે ટોપ ટુ બોટમ આવીએ તો નાઇટ્રોજન અને ઓક્સિજન, તો નાઇટ્રોજનનું વોલ્યુમ છે એ સ્મોલ હશે અને આ હાઇડ્રોજન, સોરી નાઇટ્રોજન એન્ડ હાઇડ્રોજન, ઓક્સિજન નહીં. પછી ફોસ્ફરસ, તો એનું વોલ્યુમ છે એ શું થશે? ઇન્ક્રીઝ અને આ હાઇડ્રોજન. પછી આર્સેનિક, તો હજી વોલ્યુમ છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે અને હાઇડ્રોજન. તો આ જે છે એની ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિક્રીઝ થશે, આનું હાઇડ્રોજનનું એટ્રેક્શન એ કેવું થતું જશે? લેસ થતું જશે. આપણે કહ્યું તો આયોનાઇઝેશન એન્થેલ્પી કેવી છે? લેસ છે. તો આ હાઇડ્રોજન છે ઇઝીલી રિલીઝ થતા જશે, ડાઉન સાઇડ આવી એમ વોલ્યુમ ઇન્ક્રીઝ થશે એમ. તો એનો હાઇડ્રોજન ઇઝીલી રિમૂવ થાય તો પોતાનું શું થશે? ઓક્સિડેશન, ને બીજાનું શું થશે? રિડક્શન. તો રિડ્યુસિંગ નેચર છે એની અંદર છે એ શું થાય છે? ઇન્ક્રીઝ થાય છે. ક્લિયર? તો આ જે 3 પોઈન્ટ છે એ તમારે યાદ રાખવાના છે. તો ધીસ વન ઇઝ હાઇડ્રાઇડ્સ. નાવ અનધર આપણે 2 પોઈન્ટ છે એની અંદર ડિસ્કસ કરવાના છે. વન ઇઝ બોઇલિંગ પોઈન્ટ એન્ડ અનધર છે કયું આવશે? મેલ્ટિંગ પોઈન્ટ. તો મેલ્ટિંગ પોઈન્ટ એન્ડ બોઇલિંગ પોઈન્ટ. ફર્સ્ટ બોઇલિંગ પોઈન્ટ, સેકન્ડ વન ઇઝ મેલ્ટિંગ પોઈન્ટ. હાઇડ્રાઇડ્સ ના બધા. બોઇલિંગ પોઈન્ટ છે ડિપેન્ડ્સ અપોન મોલિક્યુલર માસ. ખાસ યાદ રાખજો, મેલ્ટિંગ પોઈન્ટ છે કોના ઉપર ડિપેન્ડ છે? મોલિક્યુલર માસ છે, કમ્પાઉન્ડ છે એના મોલિક્યુલર માસ ઉપર ડિપેન્ડ છે. હાઇડ્રોજન બોન્ડિંગ, વાન ડર વાલ્સ, ફોર્સ ઓફ એટ્રેક્શન એના ઉપર ડિપેન્ડ છે. પોલારિટી. And here this one is melting point. It depends upon packing efficiency. Melting point છે કોના ઉપર ડિપેન્ડ આવશે? પેકિંગ એફિશિયન્સી. આપણે પેકિંગ એફિશિયન્સી છે કરી નાખ્યું છે સોલિડ સ્ટેટની અંદર. તો here this boiling point depends upon molecular mass, hydrogen bonding, van der Waals and polarity. તો આની અંદર ફર્સ્ટ અમોનિયા જે આપણે લઈએ તો અમોનિયાની અંદર NH. ઇલેક્ટ્રોનેગેટિવિટી નાઇટ્રોજનની મોર હોય એટલે ઇલેક્ટ્રોન પેર છે નાઇટ્રોજન સાઇડ શિફ્ટ થશે એટલે અહીંયા પાર્શિયલ પોઝિટિવ, માઇનસ ડેલ્ટા, પ્લસ ડેલ્ટા, -2 ડેલ્ટા, પ્લસ ડેલ્ટા, -3 ડેલ્ટા. સેકન્ડ અમોનિયા, અહીંયા નાઇટ્રોજન પાસે શું હશે? લોન પેર. તમારે આવી ગયું છે પ્લસ ડેલ્ટા, પ્લસ ડેલ્ટા, પ્લસ ડેલ્ટા, -3 ડેલ્ટા. આ લોન પેર નેગેટિવલી ચાર્જ અને પોઝિટિવલી ચાર્જ હાઇડ્રોજન બેની વચ્ચે અહીંયા એટ્રેક્શન થાય, ઈલું થાય. ઇટ ઇઝ નોન એઝ ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ. હજી અહીંયા અમોનિયા હોય તો શું ફોર્મ થશે? ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ. તો અહીંયા ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ ફોર્મ થાય છે તો આનું જે બોઇલિંગ પોઈન્ટ છે કેવો થશે? હાયર થશે. તો અહીંયા હું ગ્રાફથી એક્સપ્લેન કરું છું, ખાસ ધ્યાનથી જોજો. બોઇલિંગ પોઈન્ટ વર્સિસ મોલિક્યુલર માસ. તો અમોનિયા જે છે NH3, પછી છે એ કોનું આવશે? PH3. પછી ઇન્ક્રીઝ થશે, કયું આવશે? આર્સેનિક, SH3. પછી છે એની અંદર કયું આવશે? એન્ટીમની, SbH3. અને અહીંયા આ જે છે એ હાઈએસ્ટ આવશે, ધેટ વન ઇઝ બિસ્મથ, BiH3. તો અહીંયા જે છે આની અંદર બધા બોઇલિંગ પોઈન્ટ છે હાઈએસ્ટ કોનો આવશે? BiH3. કારણ કે અહીંયા વોલ્યુમ છે ઇન્ક્રીઝ થાય તો આની અંદર વાન ડર વાલ્સ ફોર્સ ઓફ એટ્રેક્શન છે શું થાય છે? હાઈએસ્ટ થાય છે. વાન ડર વાલ્સ ફોર્સ ઓફ એટ્રેક્શન આની અંદર કેવું હશે? હાઈએસ્ટ હશે. તો અહીંયા વાન ડર વાલ્સ ફોર્સ ઓફ એટ્રેક્શન હાઈએસ્ટ હશે તો આનો બોઇલિંગ પોઈન્ટ છે કયો થશે? હાઈએસ્ટ. હાઈએસ્ટ કોનો થશે? BiH3. પછી અમોનિયા, પછી PH3, SH3 અને SbH3. ખાસ યાદ રાખજો. અને પેકિંગ એફિશિયન્સી ઉપર ડિપેન્ડ છે તો એની અંદર
મેલ્ટિંગ પોઈન્ટ અને મોલિક્યુલર માસ. આની અંદર હાઈએસ્ટ છે એ કયું આવશે? NH3, પછી PH3, પછી ASH3, SbH3 અને BiH3. તો અહીંયા હાઈએસ્ટ છે એ કયું આવશે? અમોનિયા, પછી કયું આવશે? BiH3, SbH3, ASH3 અને કયું આવશે? PH3. ક્લિયર? આની અંદર હાઈએસ્ટ આ BiH3, પછી NH3, પછી આ રીતે ડિક્રીઝિંગ થશે. ઓકે, અહીંયા આગળ આપણે કયું આવશે? અમોનિયા, પછી BiH3, SbH3, ASH3 અને PH3. તો ખાસ આ રીતે ડિફરન્સ છે. અહીંયા છે આ કેવું હાઈએસ્ટ કેમ છે? That one is due to the van der Waals force of attraction. પછી this one અને પછી આખી આ સિરીઝ. અહીંયા NH3, પછી આ રીતે ડિક્રીઝ. ક્લિયર? તો એ તમારે યાદ રાખવાનું છે. સેકન્ડ થિંગ કે અમોનિયા છે ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ છે એ ફોર્મ કરે છે. બાકીનાનું છે એટોમિક સાઇઝ ઇન્ક્રીઝ થાય એટલે એ બધા ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ છે ફોર્મ નહીં કરે સ્ટ્રોંગલી. તો આ સ્ટ્રોંગલી ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ છે ફોર્મ કરે. સો અમોનિયા ઇઝ સોલ્યુબલ ઇન વોટર. NH3 છે એ શું થશે? સોલ્યુબલ ઇન વોટર. રિમેનિંગ બધા જે હાઇડ્રાઇડ્સ છે એ કેવા થશે? ઇનસોલ્યુબલ ઇન વોટર. ઓકે, એમાં આ જ રીઝન આવશે ડ્યુ ટુ ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ. ક્લિયર? સમજાય છે? તો ખાસ તમારે એટલું યાદ રાખવાનું છે. બીજો આપણે છે એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ડિસ્કસ કરીએ છીએ કે NH3 છે અને આપણે શું કીધું છે? અમોનિયા. હવે ઓપોઝિટ લખું HN3. તો એની અંદર જે છે ધીસ વન ઇઝ નોન એઝ હાઇડ્રેઝોઇક એસિડ. Work as a strong reducing agent. અને આને આપણે સ્પ્લિટ કરીએ તો H positive plus N3 negative. This N3 negative is known as azide. It is known as azide ion. N3 negative is known as azide ion. તમારે આવી ગયું હશે લૂઇસ સ્ટ્રક્ચર પણ એનું છે આવી ગયું હશે. ક્લિયર? તો આટલું છે ખાસ તમારે યાદ રાખવાનું છે. તો હિયર our topic is reactivity towards hydrogen. તો here this one is hydride EH3 એની શું થશે? જનરલ ફોર્મ્યુલા. NH3 is ammonia, PH3 is phosphine, ASH3 is arsine, SbH3 is stibine and BiH3 is bismuthine. આની અંદર આપણે ટોપ ટુ બોટમ આવીએ છીએ. તો ટોપ ટુ બોટમ આવીએ એમ સ્ટેબિલિટી છે શું થશે? ડિક્રીઝ થશે. કઈ રીતે ખબર પડશે? ટેબલમાં આપણે ડિસોસિએશન એન્થેલ્પી છે વી કેન ફાઇન્ડ આઉટ. સેકન્ડ બેઝિસિટી છે શું થશે? ડિક્રીઝ થશે, વોલ્યુમ ઇન્ક્રીઝ થાય. થર્ડ દેટ વન ઇઝ રિડ્યુસિંગ એજન્ટ છે, દેટ વન ઇઝ ઇન્ક્રીઝ થશે. બેઝિસિટી શું થાય છે? ડિક્રીઝ. અને આ શું થશે? ઇન્ક્રીઝ થાય છે. એના માટે આપણે રીઝન કર્યું હતું કે H પોઝિટિવ છે અહીંયા વોલ્યુમ ઇન્ક્રીઝ થતું જાય, ઇઝીલી રિલીઝ કરે એટલે ખુદનું શું થશે? ઓક્સિડેશન એન્ડ વર્ક એઝ એ રિડ્યુસિંગ એજન્ટ. Another boiling point and melting point. Boiling point depends upon molecular mass, H bonding, van der Waals and polarity. Here depends upon packing efficiency. Ammonia છે એનું boiling point, melting point higher થશે due to intermolecular H bond. અને water સાથે intermolecular H bond form કરે એટલે it is soluble in water. Remaining are hydrides are insoluble in water. અહીંયા હાઈએસ્ટ છે અને અહીંયા બોઇલિંગ પોઈન્ટ છે કોનો થશે? BiH3 ડ્યુ ટુ van der Waals ફોર્સ ઓફ એટ્રેક્શન. પછી કયું આવશે? અમોનિયા, પછી SbH3, ASH3 અને PH3. અહીંયા હાઈએસ્ટ છે કયું આવશે? અમોનિયા, પછી BiH3, SbH3, આર્સેનિક હાઇડ્રાઇડ્સ અને PH3. ક્લિયર? અને N3 નેગેટિવ છે અને આપણે શું કહીએ છીએ? એઝાઇડ કહીએ છીએ. ઓકે, હવે આપણે એક અગત્યનો ટોપિક છે JEE નીટ માટે ડિસ્કસ કરવા જઈ રહ્યા છે. આપણે હાઇડ્રાઇડ્સ કીધું 15 ગ્રુપના એલિમેન્ટ્સ છે હાઇડ્રાઇડ ફોર્મ કરે. તો હાઇડ્રાઇડ છે એની અંદર એનો શેપ છે કેવો થશે? પિરામિડલ શેપ છે એ થશે. સપોઝ આપણે CH4 લઈએ, મિથેન, તો આનું હાઇબ્રિડાઇઝેશન છે કયું થશે? sp3.
અને આનો બોન્ડ એંગલ જે છે એ કેટલો આવશે 109 ડિગ્રી એન્ડ 28 મિનિટ્સ. આપણે અમોનિયા NH3 ફોર્મ કરીએ તો એમાં sp3 હાઇબ્રિડાઇઝેશન થશે, પણ એની અંદર અહીંયા 1 છે એ શું આવશે? લોન પેર આવશે. અને વેસ્પર પ્રિન્સિપલ છે આપણે સ્ટડી કરી ગયા છે કે રિપલ્ઝન છે મેક્સિમમ છે કોની અંદર થશે? લોન પેર. પછી કયું આવશે? લોન પેર એન્ડ બોન્ડિંગ પેર. અને લિસ્ટ છે કોની અંદર આવશે? બોન્ડિંગ પેર. વેસ્પર પ્રિન્સિપલમાં આવું આપણે કેમિકલ બોન્ડિંગમાં કરી નાખ્યું છે. તો અહીંયા જે છે આ લોન પેર અને આ કયું આવશે? બોન્ડિંગ પેર. બે વચ્ચે છે અહીંયા શું થશે? રિપલ્ઝન થાય. તો બોન્ડ એંગલ જે છે આ શ્રિંક થઈને કેટલું થઈ જશે? 107 ડિગ્રી. ક્લિયર? અહીંયા જે છે બધા બોન્ડિંગ જ છે એટલે એની અંદર જે છે બોન્ડ એંગલ કેટલું હતું? 109 ડિગ્રી એન્ડ 28 મિનિટ્સ. આ ટેટ્રાહેડ્રલ છે, આપણે આને કવર કરી દઈએ એટલે કયો શેપ થઈ ગયો? પિરામિડલ શેપ થઈ ગયો. આપણે આ નોન બોન્ડિંગને એટલે આપણે આનો શેપ છે કેવો કહીએ છીએ? પિરામિડલ શેપ કહીએ છીએ. હવે આપણે છે pH3 માં જઈએ. તો pH3 માં શું થશે કે આના કરતાં આનું વોલ્યુમ છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે. આપણે મોટું ડ્રો કરીએ સ્ટ્રક્ચર થોડુંક, કારણ કે ફોસ્ફરસ છે એની એટોમિક રેડિયસ છે નાઇટ્રોજન કરતાં કેવી હશે? મોર. તો એની અંદર આ જે રિપલ્ઝન છે બોન્ડિંગ એ જે રિપલ્ઝન છે કેવું થઈ જશે? લેસ થાય તો આ વધારે આ સાઈડ છે શિફ્ટ થાય તો આનું બોન્ડ એંગલ છે ડિક્રીઝ થઈ જશે. કેટલું થશે? 94 ડિગ્રી થશે. તો આ રીતે જેમ છે હજી આપણે આગળ જઈએ બોન્ડ એંગલ છે એ શું થતા જશે? ડિક્રીઝ થતા જશે. જો પીપીટીમાં મેં લીધા છે અમોનિયાનું કેટલું છે? 107. pH3 છે કેટલું થશે? 94. આર્સેનિક હાઇડ્રેટ છે 92. પછી એન્ટીમની હાઇડ્રેટ છે 91 એન્ડ બિસ્મથ હાઇડ્રેટ છે કેટલું થશે? 90. કારણ કે એનું વોલ્યુમ છે અહીંયાથી જેમ ઇન્ક્રીઝ થતું જાય એમ રિપલ્ઝન છે લેસ થતું જાય એમ એની અંદર જે છે એનું બોન્ડ એંગલ ડિક્રીઝ થશે. ઓકે. નાઉ રિએક્શન ટુવર્ડ્સ ઓક્સિજન. તો આ જે છે આપણે ગ્રુપ 15 એલિમેન્ટ્સ કોની સાથે એટેચ થાય છે? ઓક્સિજન. તો એની અંદર 2 ટાઈપ છે પોસિબલ છે. One is E2O3 and second one is E2O5. ટ્રાયોક્સાઇડ અને આ શું કહેવાશે? પેન્ટોક્સાઇડ. બીમાં ડિફરન્સ એ છે કે અહીંયાનો ઓક્સિડેશન સ્ટેટ છે કેટલો આવશે? +3. અહીંયા ઓક્સિડેશન સ્ટેટ છે કેવો આવશે? +5. આનો ઓક્સિડેશન સ્ટેટ છે કેટલો આવશે? +5 અને આનો કેવો થશે? +3. હિયર આ જે છે એ કેવું થશે? મોર એસિડિક. +5 ઓક્સિડેશન સ્ટેટ છે તો એનો ન્યુક્લિયસ ચાર્જ છે કેવો હશે? હાઈ. ન્યુક્લિયસ ચાર્જ છે એની અંદર કેવો આવશે? હાઈ આવશે. ન્યુક્લિયસ ચાર્જ હાઈ આવે તો પોલારિટી છે એની અંદર કેવી થશે? મોર થશે. પોલારિટી એની અંદર મોર થાય તો એની અંદર કોવેલેન્ટ કેરેક્ટરિસ્ટિક છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે. તો H પોઝિટિવ છે ઇઝીલી એની અંદર રિલીઝ થશે એટલે કેવું થશે? એસિડિક થશે. ફઝાન્સ રૂલમાં મેં આગળ સ્ટાર્ટિંગમાં એક્સપ્લેન કરી નાખ્યું છે. તો અહીંયા પોઝિટિવ ચાર્જ છે એનો સેન્ટર પોઝિટિવ ચાર્જ છે, ન્યુક્લિયસ ચાર્જ છે +5 એટલે આના કરતાં કેવો છે? મોર છે. મોર હોય તો શું થશે? ન્યુક્લિયસ ચાર્જ એની પોલારિટી કેવી કરશે? મોર કરશે. પોલારિટી છે એની અંદર મોર થાય તો કોવેલેન્ટ કેરેક્ટરિસ્ટિક શું થશે? ઇન્ક્રીઝ થશે. આયોનિક ડિક્રીઝ થશે અને કોવેલેન્ટ કેરેક્ટરિસ્ટિક કેવી હશે? મોર. એટલે એની અંદર ઇલેક્ટ્રોન છે ઇઝીલી રિમૂવ થાય. તો E2O5 છે દે આર મોર એસિડિક ધેન E2O3. પેન્ટોક્સાઇડ હશે એ આ ટ્રાયોક્સાઇડ કરતા છે કેવું થશે? મોર એસિડિક છે થશે. Another E2O3 downside we are coming, then metallic property છે શું થશે? ઇન્ક્રીઝ થશે. આપણે આવી ગયું છે ગ્રુપમાં we are coming from top to bottom, then metallic property છે શું થશે? ડિક્રીઝ થાય. metallic property ઇન્ક્રીઝ થાય. તો એની અંદર જે છે E2O3 ની અંદર નાઇટ્રોજન એન્ડ ફોસ્ફરસ they are acid, strongly acid. નાઇટ્રિક એસિડ, ફોસ્ફરસ એસિડ બધા કેવા થશે? સ્ટ્રોંગલી એસિડ. પછી આવશે arsenic, that one is amphoteric. એ કેવું થશે? amphoteric in nature. એમ્ફોટેરિક એટલે કેવું થશે? છક્કો. બોથ ધ પ્રોપર્ટી છે
ઇન્ડિકેટ કરે એસિડિક એન્ડ બેઝિક, ઇટ ઇઝ નોન એઝ એમ્ફોટેરિક. અને બિસ્મથ છે એ કેવું થશે? બેઝિક. નેપાળ, પાકિસ્તાન, ઓસ્ટ્રેલિયા, સબ ભિખારી, સોરી, આર્સેનિક એન્ડ એન્ટીમની બોથ આર છે એ કેવા થશે? એમ્ફોટેરિક. અને બિસ્મથ જે છે એ કેવું થશે? બેઝિક. ક્લિયર? તો અહીંયા જે મેટાલિક પ્રોપર્ટી છે ઇન્ક્રીઝ થાય એટલે આની પ્રોપર્ટી ચેન્જ થશે. તો R2 છે એ કેવા થશે? એસિડિક. ટ્રાયોક્સાઇડ આપણે અત્યારે કન્સિડર કરીએ છીએ આ બધાના. તો નાઇટ્રોજન એન્ડ ફોસ્ફરસ ટ્રાયોક્સાઇડ છે એ કેવા થશે? એસિડિક. R2 છે એ કેવા થશે? એમ્ફોટેરિક. અને લાસ્ટ છે એ કેવું થશે? બેઝિક થશે. ખાસ યાદ રાખજો, MCQ ની અંદર પૂછાય છે. ક્લિયર? તો ખાસ ઓક્સાઇડ છે એની અંદર 2 ટાઈપ ઓક્સાઇડ પોસિબલ છે, E2O3 અને E2O5. +5 છે એનો ન્યુક્લિયસ ચાર્જ છે કેવું હશે? મોર. તો એ જે છે એની અંદર ચાર્જ મોર છે, પોલારિટી મોર થાય, કોવેલેન્ટ કેરેક્ટરિસ્ટિક ઇન્ક્રીઝ થાય, H પોઝિટિવ ઇઝીલી રિલીઝ કરે. તો આ જે છે +5 વાળા મોર એસિડિક દેન +3. આ જે ટ્રાયોક્સાઇડ છે એની અંદર ટોપ ટુ બોટમ આવી એટલે એનું ઓક્સિડેશન સ્ટેટ આપણે કીધું હતું કે ઉપરનો +5, નીચે શું આવે? +3. ધેટ વન ઇઝ ઓલ્સો ચેન્જ થાય. તો અહીંયા મેટાલિક પ્રોપર્ટી ઇન્ક્રીઝ થાય છે. તો ફર્સ્ટ 2 છે એ કેવા થશે? એના ઓક્સાઇડ એસિડિક. R2 ના ઓક્સાઇડ કેવા થશે? એમ્ફોટેરિક. અને આનો ઓક્સાઇડ છે એ કેવું થશે? બેઝિક. ઓકે. નાઉ રિએક્ટિવિટી ટુવર્ડ્સ હેલોજન. હેલોજન સાથે આપણા એલિમેન્ટ છે એટેચ થશે. તો એની અંદર EX3 ટાઈપ કમ્પાઉન્ડ ફોર્મ કરે. એના અંદર કયું આવશે? EX5 ટાઈપ કમ્પાઉન્ડ છે ફોર્મ કરે. આની અંદર EX3 એટલે હેલોજન ઓલ ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન ઓક્સિડેશન સ્ટેટ કેટલું હોય? -1. તો -3. તો આનો ઓક્સિડેશન સ્ટેટ કેટલો થશે? +3. અહીંયા એલિમેન્ટ જે છે એનો ઓક્સિડેશન સ્ટેટ કેટલું થશે? +5. તો +3 છે એના કરતાં +5 જેની અંદર હોય, હમણાં આપણે આગળ ડિસ્કસ કર્યું એમ સેમ, એનો ન્યુક્લિયસ ચાર્જ છે કેવો થશે? મોર. ચાર્જ છે એની અંદર કેવો થશે? મોર. ન્યુક્લિયસ ચાર્જ છે એની અંદર મોર હોય તો શું થશે? પોલરાઇઝિંગ છે એ કેવું થશે? મોર થશે. પોલરાઇઝિંગ એની અંદર મોર થાય તો એની અંદર કોવેલેન્ટ કેરેક્ટરિસ્ટિક છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે. તો અહીંયા +5 જે ઓક્સિડેશન સ્ટેટ વાળા હશે, પેન્ટાહેલાઇડ છે, they are more covalent than ટ્રાયહેલાઇડ. ટ્રાયહેલાઇડ કરતા એ કેવા હશે? મોર કોવેલેન્ટ હશે. એકોર્ડિંગ ટુ ફજાન્સ રૂલ. સ્ટાર્ટિંગમાં જ મેં એક્સપ્લેન કરી દીધું છે, ચાર્જ મોર હશે ન્યુક્લિયસ ચાર્જ એટલે શું થશે? એનું પોલરાઇઝિંગ કેવું કરશે? મોર કરશે. પોલરાઇઝિંગ મોર કરે તો એનો કોવેલેન્ટ કેરેક્ટરિસ્ટિક છે શું થશે? ઇન્ક્રીઝ થશે. તો હિયર ધીસ વન ઇઝ એકોર્ડિંગ ટુ ફજાન્સ રૂલ આની કોવેલેન્ટ કેરેક્ટરિસ્ટિક છે કેવી હશે? પેન્ટાહેલાઇડ ઇઝ મોર ધેન ટ્રાયહેલાઇડ. ક્લિયર? હવે નાઇટ્રોજન, એક્સેપ્ટ નાઇટ્રોજન. નાઇટ્રોજન છે એની અંદર આપણે કરી નાખ્યું છે કે p ઓર્બિટલ ઇઝ નોટ અવેલેબલ. 7 નંબર 1s2, 2s2, 2p3. તો અહીંયા છે પછી 1s, 2s, 2p પછી કઈ આવશે? 3s. તો બોન્ડ ફોર્મેશનમાં 3s છે યુઝ થશે નહીં. ફોસ્ફરસ છે એનો 15 નંબર 1s2, 2s2, 2p6, 3s2, 3p3 અને અહીંયા કઈ આવશે? 3d. તો બોન્ડ ફોર્મેશન માટે 1 ઇલેક્ટ્રોન છે અહીંયા જમ્પ થઈ જાય. 3d ઓર્બિટલ અવેલેબલ છે. આની અંદર 3d ઓર્બિટલ અવેલેબલ નથી. તો અહીંયા 3d ઓર્બિટલ છે ઇઝ નોટ પ્રેઝન્ટ. તો આની અંદર ટ્રાયહેલાઇડ છે ફોર્મ થશે બટ પેન્ટાહેલાઇડ ઇઝ નોટ પોસિબલ. તો નાઇટ્રોજન માટે બાકીના બધાની અંદર d ઓર્બિટલ અવેલેબલ છે તો એની અંદર પેન્ટાહેલાઇડ છે પોસિબલ છે. બટ ફોર નાઇટ્રોજન પેન્ટાહેલાઇડ ઇઝ નોટ પોસિબલ. વન મોર થિંગ, નાઇટ્રોજનના જે ટ્રાયહેલાઇડ છે એની અંદર NF3 છે એ કેવું છે? સ્ટેબલ છે. NF3 છે એ કેવું થશે? સ્ટેબલ થશે. રિમેનિંગ ઓલ એટલે કયું થશે? NCl3, Ni3, NBr3. These all are unstable અને એક્સપ્લોઝિવ, ધડાકા કરે એવા હોય એટલા માટે આ નોન નથી. કયું આવશે? ઓનલી NF3. હવે જો નાઇટ્રોજન જે છે
એના ટ્રાયહેલાઇડ છે that one is unstable. Remaining all elements ટ્રાયહેલાઇડ છે કેવા આવશે સ્ટેબલ. તો નાઇટ્રોજન ટ્રાયહેલાઇડ છે કેવું છે અનસ્ટેબલ. રિમેનિંગ ઓલ એલિમેન્ટ્સ ટ્રાયહેલાઇડ છે કેવા થશે સ્ટેબલ. આમાં 1 છે એ સ્ટેબલ છે નાઇટ્રોજન ટ્રાયફ્લોરાઇડ એ કેવું થશે સ્ટેબલ છે. રિમેનિંગ ઓલ છે અનસ્ટેબલ બીકોઝ નાઇટ્રોજન છે એ સ્મોલ ઇન સાઇઝ છે. ફ્લોરિન ઇઝ ઓલ્સો સ્મોલ સાઇઝ તો ઇલેક્ટ્રોન નાઇટ્રોજન છે ને એકોમોડેટ કરશે. ક્લોરિન બ્રોમિન એન્ડ આયોડિન ધેર સાઇઝ છે એ શું થશે ઇન્ક્રીઝ થાય તો ત્યાં એકોમોડેટ છે થશે નહીં એટલે કેવું થઈ જશે અનસ્ટેબલ. તો ખાસ 1 પોઈન્ટ એ લોકો એવું કીધું છે કે ટ્રાયહેલાઇડ ઓફ નાઇટ્રોજન છે અનસ્ટેબલ. રિમેનિંગ ઓલ એલિમેન્ટ્સ આ ગ્રુપના છે એ બધાના ટ્રાયહેલાઇડ કેવા છે સ્ટેબલ. નાઇટ્રોજનમાં ફર્સ્ટ ટ્રાયહેલાઇડ છે નાઇટ્રોજન ટ્રાયફ્લોરાઇડ છે એ સ્ટેબલ છે. રિમેનિંગ ઓલ છે કેવા આવશે અનસ્ટેબલ. એન્ડ ઇફ વી આર કમિંગ ફ્રોમ ટોપ ટુ બોટમ ઇન ગ્રુપ તો અહીંયા લાસ્ટ કયું આવશે BiF3. તો એક્સેપ્ટ ધીસ BiF3 ઓલ એલિમેન્ટ્સ ફ્લોરાઇડ છે એ કેવા થશે પ્રીડોમિનેન્ટલી કોવેલેન્ટ. તો વાય તો એકોર્ડિંગ ટુ ફજાન્સ રૂલ. ફજાન્સ રૂલમાં આપણે છે અહીંયા આપણે ગ્રુપમાં ટોપ ટુ બોટમ આવીએ તો ન્યુક્લિયસ ચાર્જ છે એ શું થશે ડિક્રીઝ થાય. તો ન્યુક્લિયસ ચાર્જ છે ડિક્રીઝ થાય તો એની અંદર જે છે ન્યુક્લિયસ ચાર્જ છે ડિક્રીઝ થાય તો પોલરાઇઝિંગ છે એ કેવું થશે લેસ થશે. પોલરાઇઝિંગ છે એ લેસ થાય તો એની અંદર કોવેલેન્ટ કેરેક્ટરિસ્ટિક છે એ શું થશે ડિક્રીઝ થશે. એટલા માટે એક્સેપ્ટ BiF3 ઓલ એલિમેન્ટ્સ છે એના હેલાઇડ છે એ કેવા હશે પ્રીડોમિનેન્ટલી દે આર કોવેલેન્ટ ઇન નેચર. ક્લિયર. અને ખાસ મોડ્યુલમાં કરેક્શન કરી નાખજો. મોડ્યુલમાં BF3 આપ્યું છે BF3 નહીં આવે કયું આવશે BiF3 આવશે. ઓકે. નાઉ રિએક્ટિવિટી ટુવર્ડ્સ મેટલ. આપણા એલિમેન્ટ છે કોની સાથે એટેચ થશે મેટલ સાથે. એટ ધેટ ટાઈમ ધેર ઓક્સિડેશન સ્ટેટ છે કેટલો આવશે -3. ઓક્સિડેશન સ્ટેટ છે કેટલો આવશે -3. એન્ડ દે આર એટેચ બાય બાઇનરી કમ્પાઉન્ડ્સ. બાઇનરી એટલે શું થશે 2 કમ્બાઇન થાય ઇટ ઇઝ નોન એઝ બાઇનરી. એક્ઝામ્પલ ફર્સ્ટ જે છે આપણી પાસે નાઇટ્રોજન પ્રોડ્યુસ કેલ્શિયમ નાઇટ્રાઇડ Ca3N2. It is known as calcium nitride. Second, that one is calcium phosphide Ca3P2. Binary kevai. So this one is calcium phosphide. Another sodium arsenide. Sodium arsenide. પછી જે આપ્યું છે ઝિંક એન્ટીમોનાઇડ Zn3 Sb2 અને લાસ્ટ આપ્યું છે મેગ્નેશિયમ બિસ્મ્યુથાઇડ Mg3Bi2. ઓક્સિડેશન સ્ટેટ જે છે ફર્સ્ટ આપણે કયું કીધું છે કેલ્શિયમ ફોસ્ફાઇન તો કેલ્શિયમ નાઇટ્રાઇડ. તો કેલ્શિયમ નાઇટ્રાઇડ છે એની અંદર કેલ્શિયમ ઓલવેઝ +2 હોય એટલે આ કેટલું થશે +6. ઓલી સાઈડ જાય એટલે -6 ડિવાઇડેડ બાય 2 એટલે આ કેટલું થશે -3. એવી રીતે અહીંયા સોડિયમ જે છે Na3 કયું છે As2 સોડિયમ આર્સેનાઇડ. અહીંયા મિસ્ટેક છે As2 નહીં આવે ઓનલી શું આવશે As આવશે. તો આ જે છે એ કેટલું થશે +3 તો આ કેટલું થશે -3. ઝિંક છે એ +2 એટલે આ કેટલું થશે +6 અહીં કેલ્ક્યુલેટ કરીએ તો -3. Mg +2 એટલે +6 તો અહીંયા જે છે એ કેવું થશે -2. તો આ રીતે છે દે આર કમ્બાઇન્ડ વિથ મેટલ. નેમ છે યાદ રાખવાના Ca3N2 એટલે શું થશે કેલ્શિયમ નાઇટ્રાઇડ. Ca3P2 એટલે શું થઈ જશે કેલ્શિયમ ફોસ્ફાઇડ. Na3As એટલે સોડિયમ આર્સેનાઇડ. Zn3Sb2 that one is known as zinc antimonide. અને Mg3Bi2 એટલે શું થશે એનું નેમ મેગ્નેશિયમ બિસ્મ્યુથાઇડ. ક્લિયર. હવે જો સમ આપણે ઇન્ટેક્સ ક્વેશ્ચન છે એનસીઆરટીને ડિસ્કસ કરી નાખીએ બોર્ડ એક્ઝામ માટે. 7.1 થ્રુ ધ નાઇટ્રોજન exhibit +5 oxidation state but it does not form the pentahalide. નાઇટ્રોજન છે શું થશે 7 નંબર 1s2 2s2 2p3. તો આ 3 અને આ 2 સાયમલ્ટેનિયસલી રિમૂવ થાય તો ઓક્સિડેશન સ્ટેટ છે +5 ઇઝ પોસિબલ.
પણ જ્યારે એને બોન્ડ ફોર્મેશન કરવું હોય, હાઇબ્રિડાઇઝેશન કરવું હોય તો ડી ઓર્બિટલ ઇઝ નોટ અવેલેબલ, કારણ કે 1s 2s 2p પછી અહીંયા કઈ આવે છે 3s, તો ડી ઓર્બિટલ ઇઝ નોટ અવેલેબલ એટલા માટે. 7.2 pH3 has lower boiling point than NH3. Why? તો NH3 છે એની અંદર આપણે હમણાં કર્યું હતું, શું ફોર્મ થશે? ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ. pH3 માં નહીં થાય. સ્મોલર સાઇઝના લીધે થશે, પછી સાઇઝ ઇન્ક્રીઝ થાય, એની ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિક્રીઝ થાય, એટલે એની અંદર H બોન્ડ નોટ પોસિબલ. Index question 7.1. Why are the pentahalide more covalent than trihalide? Pentahalide, trihalide, EX3 અને EX5. અહીંયા ઓક્સિડેશન સ્ટેટ +5, અહીંયા +3. ન્યુક્લિયસ ચાર્જ કેવો થશે? મોર થશે. મોર થાય તો પોલરાઇઝિંગ મોર. કોવેલેન્ટ કેરેક્ટરિસ્ટિક ઇઝ મોર એકોર્ડિંગ ટુ ફઝાન્સ રૂલ. 7.2 BiH3 the strongest reducing agent among all the halides, group 15. તો ઉપર જે છે એ કયું આવશે? NH3, તો નાઇટ્રોજન એન્ડ હાઇડ્રોજન. એટોમિક વોલ્યુમ કેવું હશે? લેસ. ફોસ્ફરસ ઇન્ક્રીઝ થશે, ફોસ્ફરસ એન્ડ હાઇડ્રોજન. પછી આર્સેનિક એન્ડ હાઇડ્રોજન. પછી જે છે આપણી પાસે કયું આવશે? બિસ્મથ. અને લાસ્ટ એન્ટીમની, અને લાસ્ટ છે એ કયું આવશે? બિસ્મથ. તો અહીંયા આર્સેનિક, એન્ટીમની અને બિસ્મથ. તો આ જે છે શું થશે? એનું વેરી લેસ ઓવરલેપિંગ હશે, તો ઇઝીલી H પોઝિટિવ છે ડિક્રીઝ થશે. તો ઘણા બધા ફેક્ટર આવે. ટોપ ટુ બોટમ ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિક્રીઝ, ટોપ ટુ બોટમ એટોમિક વોલ્યુમ શું થશે? ઇન્ક્રીઝ. સો દેટ વન ઇઝ એટ્રેક્શન ડિક્રીઝ થાય, એટલે ઇઝીલી H પોઝિટિવ છે એ રિલીઝ કરે. H પોઝિટિવ રિમૂવ થાય એટલે કયું રિએક્શન કહેવાશે? ઓક્સિડેશન. ખુદનું ઓક્સિડેશન, નેબરનું શું કહેવાય? રિડક્શન કરે. સો ઇટ ઇઝ નોન એઝ રિડ્યુસિંગ એજન્ટ. તો રિડ્યુસિંગ એજન્ટ નેચર છે એની અંદર શું થશે? ઇન્ક્રીઝ થશે. આપણે પ્રોપર્ટીમાં આગળ ડિસ્કસ છે કરી નાખ્યું છે. ઓકે, નાઉ પ્રિપરેશન ઓફ નાઇટ્રોજન ગેસ. ડાયનાઇટ્રોજન આપણે કહીએ છીએ N2. એનું પ્રિપરેશન. ફર્સ્ટ ધેટ વન ઇઝ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન. તો એની અંદર એટમોસ્ફિયરમાં જે એર હોય એનું આપણે લિક્વિફિકેશન કરીએ છીએ. એનું આપણે શું કરીએ છીએ? લિક્વિફિકેશન. તો લિક્વિફિકેશન જે છે એની અંદર આપણને કયું મળશે? લિક્વિડ O2 અને N2. આ 2 લિક્વિડ મળશે. ધીસ 2 વી હેવ ટુ સેપરેટ. તો એને સેપરેટ કરવા માટે કઈ મેથડ આપણે યુઝ કરીએ છીએ? ફ્રેક્શનલ ડિસ્ટિલેશન. સિમ્પલ ડિસ્ટિલેશન એન્ડ ફ્રેક્શનલ ડિસ્ટિલેશન તમારે આવશે ડિટેલમાં પ્રેક્ટિકલ ઓર્ગેનિક કેમેસ્ટ્રી POC ની અંદર. જ્યારે વેન both the boiling point difference is more, at that time we have to use simple distillation, and boiling point difference is less, તો શું યુઝ કરવું પડશે? ફ્રેક્શનલ ડિસ્ટિલેશન. મેટોલોજીમાં મેં થોડું ઘણું ડિસ્કસ કર્યું હતું. તો અહીંયા આપણે આ બે જે છે એનો બોઇલિંગ પોઈન્ટ છે એ આપણે જોઈએ. તો ડાયનાઇટ્રોજન છે એનો બોઇલિંગ પોઈન્ટ છે 77.2 કેલ્વિન, અને આનો મેલ્ટિંગ પોઈન્ટ છે કેટલું છે? 90 કેલ્વિન. બે લિક્વિફિકેશન કર્યું એટલે કયા સ્ટેટમાં હશે? લિક્વિડ સ્ટેટમાં. જો ડાયાગ્રામથી હું એક્સપ્લેન કરું, આ રીતે આપણે રહીએ છીએ રાઉન્ડ બોટમ ફ્લાસ્ક. અહીંયા ટ્રાયપોલ સ્ટેન્ડ હશે. અહીંયા શું રાખીએ છીએ? વાયર ગોસ. અને અહીંયા આપણે એને હીટ કરવાનું છે. હવે અહીંયા આપણી પાસે લિક્વિડ ફોર્મમાં ઓક્સિજન અને કયું છે? નાઇટ્રોજન છે. બોઇલિંગ પોઈન્ટ ડિફરન્સ લેસ છે એટલે આપણે ફ્રેક્શનલેટિંગ કોલમ અહીંયા આપણે અરેન્જ કરશું. ધીસ વન ઇઝ નોન એઝ ફ્રેક્શનેટિંગ કોલમ. એની અંદર આવા સ્મોલ માર્બલ સ્ટોન્સ છે આપણે રાખેલા હશે. અહીંયા થર્મોમીટર છે દેટ ઇન્ડિકેટ ધ ટેમ્પરેચર, અને અહીંયાથી જે છે
કન્ડેન્સર આપણે જનરલી યુઝ કરીએ છીએ અને એને સરાઉન્ડેડ છે આ રીતે કોલ્ડ વોટર હોય. અહીંયા એની જરૂર નથી, ખાલી આ રીતે ટ્યુબ રાખી દઈએ. અહીંયાથી બે ગેસ છે એ અહીંયા બોઇલ થવાના સ્ટાર્ટ થશે. તો બોઇલિંગ પોઈન્ટ નાઇટ્રોજનનો કેવો છે? લેસ છે, 77.2. તો ફર્સ્ટ અહીંયા નાઇટ્રોજન ગેસ છે એ પાસ થશે લિક્વિડમાંથી ગેસમાં કન્વર્ટ થઈને, અને અહીંયા જે આવશે એ કયું આવશે? નાઇટ્રોજન ગેસ. અને આની અંદર જે રિમેનિંગ હશે એ કયું હશે? ઓક્સિજન હશે. તો આ રીતે જે છે બે શું થઈ જશે? સેપરેટ થઈ જશે. તો ધીસ વન ઇઝ સિમ્પલ મેથડ. ઇન્ડસ્ટ્રીની અંદર આ રીતે નાઇટ્રોજન ગેસ છે પ્રોડ્યુસ થાય છે. ક્લિયર? નાઉ પ્રિપરેશન ઓફ ડાયનાઇટ્રોજન લેબોરેટરી મેથડ. લેબોરેટરી એટલે આપણને ખબર છે એની અંદર કેમિકલ છે મિક્સ કરીને આપણે પ્રિપેર કરીએ. ઇટ ઇઝ નોન એઝ લેબોરેટરી મેથડ. તો અહીંયા આપણે કેમિકલ છે બધા મિક્સ કરશું. NH4Cl અમોનિયમ ક્લોરાઇડ, NH4Cl આપણે એક્વિયસ સોલ્યુશન લઈએ છીએ. મિક્સ વિથ ધ સોડિયમ નાઇટ્રાઇટ એટલે શું થશે? NaNO2. એક્વિયસ આ ટુ સોલ્યુશન આપણે મિક્સ કરીએ તો આની અંદર નાઇટ્રોજન એન્ડ નાઇટ્રોજન કમ્બાઈન થાય એટલે શું ફોર્મ થશે? N2. NaNCl શું રિલીઝ થઈ જશે? NaCl પ્લસ what is remaining? 4 hydrogen and 2 oxygen એટલે 2H2O. તો અહીંયા નાઇટ્રોજન ગેસ છે એ શું થઈ જશે? રિલીઝ થશે. ગેસિયસ હશે. આ જે છે લિક્વિડ અને આ કેવું હશે? એક્વિયસ. વોટરમાં ડિસોલ્વ થઈ જાય. ક્લિયર? તો આ જે છે એનું શું થઈ ગયું? લેબોરેટરી પ્રિપરેશન. તો એની અંદર આપણે અમોનિયમ ક્લોરાઇડ અને સોડિયમ નાઇટ્રાઇટ રિએક્ટ કરીએ એટલે નાઇટ્રોજન ગેસ પ્લસ NaCl પ્લસ 2H2 ઓબ્ટેન થાય છે. એન્ડ સ્મોલ એમાઉન્ટ ઓફ NO and HNO3 બાય પ્રોડક્ટ છે કયું ઓબ્ટેન થાય છે? NO and HNO3. તો આ બાય પ્રોડક્ટ છે આપણે શું કરવી પડશે? રિમૂવ કરવી પડશે. તો રિમૂવ કરવા માટે એને આપણે પાસ કરીએ છીએ એક્વિયસ સોલ્યુશન ઓફ સલ્ફ્યુરિક એસિડ એન્ડ ધ પોટેશિયમ ડાઇક્રોમેટ. એક્વિયસ સોલ્યુશન ઓફ કોન્સન્ટ્રેટેડ H2SO4 એન્ડ પોટેશિયમ ડાઇક્રોમેટ Na2Cr2O7. આની અંદરથી પાસ કરીએ એટલે એડઝોર્બ થઈ જાય અને આપણે નાઇટ્રોજન ગેસ છે ઓબ્ટેન થશે. ક્લિયર? સેકન્ડ મેથડ આપી છે એ લોકોએ અમોનિયમ ડાઇક્રોમેટ. કયું આપ્યું છે? અમોનિયમ ડાઇક્રોમેટ NH4 twice Cr2O7. ઇટ ઇઝ નોન એઝ અમોનિયમ ડાઇક્રોમેટ. એને આપણે હીટ કરીએ એટલે નાઇટ્રોજન ગેસ છે રિલીઝ થશે. પ્લસ હાઇડ્રોજન છે કેટલા થયા? 4 2 8 એટલે અહીંયા જે છે 4H2O છે રિલીઝ થશે. પ્લસ ક્રોમિયમ કેટલા છે? 2 મોલ્સ એટલે Cr2O3. ઓક્સિજન બેલેન્સ કરો ઇક્વેશન. નાઇટ્રોજન કેટલા છે? 2 N2. હાઇડ્રોજન 4 2 8 8 થઈ ગયા. ઓક્સિજન 4 + 3 એટલે 7 અને 2 મોલ્સ ઓફ ક્રોમિયમ. આ જે છે અમોનિયમ ક્રોમેટ જે છે એ ઓરેન્જ કલર હશે ને અહીંયા જે ફોર્મ થાય Cr2O એ જે છે એ કયો કલર આવશે? ગ્રીન કલર આવશે. તો કલર ચેન્જ થાય ધેન ઓલ્સો યુ કેન આઈડેન્ટિફાય. પ્રેક્ટિકલની અંદર આ રીતે પૂછાઈ ગયું છે. તો આ જે છે ઓરેન્જ કલર હશે અમોનિયમ ડાઇક્રોમેટ અને અહીંયા જે છે Cr2O3 ની અંદર કન્વર્ટ થશે તો એનો કલર જે છે કેવો થઈ જશે? ગ્રીન કલર થઈ જશે. Very pure nitrogen is obtained by the thermal decomposition of azide compound. Azide compound છે એનું આપણે થર્મલ ડિકમ્પોઝિશન કરીએ તો શું ઓબ્ટેન થશે? પ્યોર નાઇટ્રોજન. તો બેરિયમ એઝાઇડ લઈએ છીએ BaN3 twice. એઝાઇડ મેં આગળ ડિસ્કસ કરી નાખ્યું છે. આનો ઓક્સિડેશન સ્ટેટ કેવું હોય? -1. 2 મોલ્સ છે એટલે -2 અને આ Ba+2. આ જે છે સ્પ્લિટ થાય એટલે અહીંયા Ba +3 મોલ્સ ઓફ N2 નાઇટ્રોજન ગેસ છે રિલીઝ થશે. તો ધીસ વન ઇઝ બેરિયમ એઝાઇડ. હવે આપણે સોડિયમ એઝાઇડ લઈએ તો NaN3 આ +1 અને આ કેવું હોય? -1. તો અહીંયા જે છે આ 3 છે એટલે આપણે કેટલા મોલ્સ લઈ લઈએ? 2 મોલ્સ. gives 2 moles of sodium plus 3 moles of N2 nitrogen gas is released. Clear?
તો અહીંયા જે છે એ લોકોએ પ્રિપરેશન આપી છે લેબોરેટરી, એની અંદર 3 ડિફરન્ટ મેથડ છે એ આપેલી છે. ફર્સ્ટ જે છે અમોનિયમ ક્લોરાઇડ, સોડિયમ નાઇટ્રેટ gives N2 plus NaCl plus 2H2O. બાય પ્રોડક્ટ કયું છે? NON HNO3. સેપરેટ કરવા માટે એને કોની અંદરથી પાસ કરવાનું છે? કોન્સન્ટ્રેટેડ H2SO4 and sodium dichromate solution. Another ammonium dichromate, orange color, heat કરીએ N2 plus 4H2O Cr2O3 green color. Barium azide, એને આપણે હીટ કરીએ તો ડિકમ્પોઝિશનથી છે ઓપ્ટેન થશે, અને આ સોડિયમ એઝાઇડ, એમાંથી આપણને અમોનિયા ગેસ છે ઓપ્ટેન થશે. ક્લિયર? પ્રોપર્ટીઝ ઓફ નાઇટ્રોજન. ડાયનાઇટ્રોજન ઇઝ એ કલરલેસ, ઓર્ડરલેસ અને ટેસ્ટલેસ એન્ડ નોન ટોક્સિક ગેસ. It has the 2 stable isotopes. નાઇટ્રોજન છે 14 અને કયું આવશે? 15. એટોમિક નંબર છે 7 અને આ કયું આવશે? 14 અને 7 and 15. 2 isotopes. Isotopes કોને કહેવાય? એટોમિક નંબર or number of protons છે કેવા આવશે? Same, but number of neutrons are different. They are known as isotopes of each other. લો સોલ્યુબિલિટી ઇન વોટર, અને એનું ફ્રીઝિંગ પોઈન્ટ એન્ડ બોઇલિંગ પોઈન્ટ છે કેવું આવશે? લોઅર. ટેબલમાં આપણને આપેલું જ છે. ડાયનાઇટ્રોજન ઇઝ રેધર ઇનર્ટ એટ રૂમ ટેમ્પરેચર બીકોઝ ઓફ ધ હાઈ બોન્ડ એન્થલ્પી. નાઇટ્રોજન રૂમ ટેમ્પરેચર ઇનર્ટ હશે કારણ કે એની બોન્ડ એન્થલ્પી હાઈ છે. નાઇટ્રોજન છે એમાં કેવા બોન્ડ ફોર્મ થશે? ટ્રિપલ બોન્ડ. એટલે ટુ બ્રેક ધ બોન્ડ એનર્જી ઇઝ રિક્વાયર્ડ હાઈ. સો રૂમ ટેમ્પરેચર એ કેવું હશે? ઇનર્ટ હશે. બટ વેન વી ઇન્ક્રીઝ ધ ટેમ્પરેચર તો બોન્ડ છે એ શું થઈ જશે? બ્રેક થઈ જશે. ઇટ કન્વર્ટ ઇન ટુ આયોનિક નાઇટ્રાઇટ્સ એન્ડ નોન મેટલ્સ એન્ડ ધ કોવેલેન્ટ નાઇટ્રાઇટ્સ એની અંદર છે ફોર્મ થાય. તો એના ટિપિકલ રિએક્શન છે આપણે જોઈએ, પણ બધા જ રિએક્શન છે કેવા થશે? હાઈ ટેમ્પરેચર. લો ટેમ્પરેચર એનું બિહેવિયર છે કેવું આવશે? ઇનર્ટ આવશે. તો ફર્સ્ટ દેટ વન ઇઝ રિએક્શન વિથ લિથિયમ. તો 6Li પ્લસ N2 ડેલ્ટા, એટલે શું થશે? હીટ gives 2 moles of Li3N lithium nitride. મેગ્નેશિયમ સાથે રિએક્શન કરીએ 3 moles of Mg plus N2 delta, convert Mg3N2. અહીંયા N2 એનો ઓક્સિડેશન સ્ટેટ, Mg plus 2 એટલે શું થશે? +6. ઓલી સાઈડ જાય એટલે -6 ડિવાઇડેડ બાય 2 એટલે કેટલું થશે? -3. Another reaction with hydrogen. So Ni plus 3H2 produce 2 moles of NH3. This one is known as Haber's process. આપણે આવી ગયું છે ઘણી બધી વાર, તમને યાદ જ હોય. This one is known as Haber's process. અને આની અંદર કેટલિસ્ટ આપણે યુઝ કરીએ છીએ FeO, આયરન ઓક્સાઇડ છે યુઝ એઝ અ કેટલિસ્ટ. ટેમ્પરેચર ઇઝ 773 કેલ્વિન ટેમ્પરેચર એન્ડ 200 બાર પ્રેશર. અને અહીંયા શું પ્રોડ્યુસ થશે? અમોનિયા ગેસ. ધીસ રિએક્શન ઇઝ એક્સોથર્મિક રિએક્શન. એનર્જી છે એની અંદર શું થશે? રિલીઝ થશે. તો હીટ ઓફ ફોર્મેશન ઇક્વલ ટુ વેલ્યુ છે કેવી આવશે? નેગેટિવ -46.1 કિલો જૂલ પર મોલ. એનર્જી છે એની અંદર શું થાય છે? રિલીઝ થાય છે. ક્લિયર? વન મોર એ લોકોએ આપ્યું છે રિએક્શન વિથ ઓક્સિજન. કોની સાથે રિએક્શન કરવાનું છે? ઓક્સિજન. N2 plus O2. અહીંયા જે છે that one is temperature very high required 2000 Kelvin. શું પ્રોડ્યુસ થશે? 2NO. ઓકે, તો અહીંયા જે છે બધા ગેસિયસ સ્ટેટમાં આવશે. આ NO છે that one is એનું પાછું ઓક્સિજન સાથે રિએક્શન કરી NO2 માં કન્વર્ટ થાય. વોટરમાં ડિઝોલ્વ કરીએ તો શું પ્રોડ્યુસ કરશે? HNO3 નાઇટ્રિક એસિડ. આપણે આ ચેપ્ટરમાં આવશે પ્રિપરેશન ઓફ નાઇટ્રિક એસિડ, ઓસ્વાલ મેથડ. સરફેસ કેમિસ્ટ્રીની અંદર આપણે આવી ગયું છે. તો ધીસ વન ઇઝ યુઝ ઇન પ્રિપરેશન ઓફ નાઇટ્રિક એસિડ. ધીસ વન ઇઝ ઓલ્સો નોન એઝ બ્રેકલેન્ડ or Birkeland. Birkeland and add process. આપણા સિલેબસમાં નથી પણ ક્યાંય કોમ્પિટિટિવમાં પૂછાય તો ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ Birkeland
and add process. Clear? અને ઓસ્વાલ્ડ પ્રોસેસ તો આપણે આવી જ ગયું છે. ક્લિયર? તો આ જે છે એનું આપણે શું થશે? કેમિકલ પ્રોપર્ટીઝ. હવે આપણે એના યુઝિસ છે એ જોઈ લઈએ નાઇટ્રોજનના. The main use of dinitrogen is the manufacture of ammonia and other industrial chemicals containing nitrogen, calcium cyanamide. શું આવશે? કેલ્શિયમ સાયનેમાઇડ. તો કેલ્શિયમ સાયનેમાઇડ એટલે શું થશે? CaCN2. કેલ્શિયમ સાયનેમાઇડ ઇઝ CaCN2. It also finds use where an inert atmosphere is required in iron and steel industry in inert dilution for the reactive chemicals. Inert atmosphere છે ક્રિએટ કરવા માટે યુઝ થાય છે. ક્લિયર? સિમ્પલ યુઝેસ છે, અંડરલાઇન કરતા જાજો MCQ પૂછે એવા કોઈ પોઈન્ટ લાગે તો. Liquid dinitrogen is used as a refrigerant to preserve biological material and in the temperature છે ડિક્રીઝ કરવા માટે યુઝ થશે. Food items and the cryosurgery. ક્રાયોસર્જરી મીન્સ કે સર્જરીમાં ટેમ્પરેચર લોઅર રિક્વાયર હોય ત્યાં નાઇટ્રોજનનું સ્પ્રે કરી નાખે એટલે ટેમ્પરેચર ડિક્રીઝ થઈ જાય. ઇટ ઇઝ નોન એઝ ક્રાયોસર્જરી. ક્લિયર? થોડા ક્વેશ્ચન આપેલા છે, ડિસ્કસ કરી નાખીએ. એક્ઝામ્પલ 7.3. રાઇટ ધ રિએક્શન ઓફ થર્મલ ડિકમ્પોઝિશન ઓફ સોડિયમ એઝાઇડ એટલે શું થશે? NaN3 gives 2 moles of Na plus 3N2. રિએક્શન મેં અહીંયા ડિસ્કસ કર્યું હતું, મોડ્યુલમાં નથી, ત્યાં તમે નોટ ડાઉન છે કરી લેજો. સેકન્ડ, વાય ઇઝ N2 ઇઝ લેસ રિએક્ટિવ એટ રૂમ ટેમ્પરેચર. તો આની અંદર થિયરીમાં આપ્યું છે એ લોકોએ પી મલ્ટિપલ બોન્ડ ફોર્મ કરે છે અને આપણને ખબર છે નાઇટ્રોજનમાં કેટલા બોન્ડ ફોર્મ થશે? ટ્રિપલ બોન્ડ, 1 સિગ્મા અને 2 પાઈ બોન્ડ. તો એને બોન્ડ બ્રેક કરવા માટે એનર્જી ઇઝ રિક્વાયર મોર. ઓકે, નાઉ પ્રિપરેશન ઓફ અમોનિયા. અમોનિયા એટલે શું થશે? NH3. ફર્સ્ટ મેથડ ઇઝ ફ્રોમ યુરિયા NH2CO NH2. It is known as urea. We have to dissolve in water 2 moles of H2O. It will produce 4 hydrogen NH4 NH4. So NH4 twice and CO3. And આનું immediately decomposition thus it will produce 2 moles of NH3 plus H2O plus CO2 gas is released. તો આની અંદર શું ફોર્મ થઈ ગયું? અમોનિયા. આ જે છે રિવર્સિબલ રિએક્શન છે. વન મોર થિંગ, આ અમોનિયા છે તો આ કેવું થશે? બેઝિક ઇન નેચર. H2O એ કેવું હશે? ન્યુટ્રલ. અને CO2 છે એ કેવું થશે? એસિડિક. તો ઓલ 3 ડિફરન્ટ નેચરવાળા કમ્પાઉન્ડ છે ફોર્મ થાય છે. ammonia, H2 and CO2. Okay, so this one is first method. Second, small scale ઉપર આપણે અમોનિયા છે પ્રિપેર કરવું હોય લેબોરેટરી સ્કેલ ઉપર, તો આપણે સેમ્પલ કીધું લેબોરેટરીની અંદર પ્રિપેર કરવું હોય તો કેમિકલ્સ છે આપણે યુઝ કરશું લેબોરેટરીની અંદર. તો NH4Cl અમોનિયમ ક્લોરાઇડ, 2 moles of NH4Cl અમોનિયમ ક્લોરાઇડ. React with calcium hydroxide. કોની સાથે રિએક્શન કરીએ છીએ? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. પ્રોડ્યુસ અમોનિયા પ્રોડ્યુસ કરી નાખીએ 2 moles of NH3 પ્લસ કેલ્શિયમ એન્ડ 2 ક્લોરીન એટલે શું થઈ જશે? CaCl2 પ્લસ what is remaining now? 2OH negative અને અહીંયાથી 2H positive. Produce 2 moles of H2O. Clear? Now, third that one is ammonium sulfate, NH4 twice. Ammonium salt આપણે use કરીએ છીએ, SO4. React with sodium hydroxide, 2 moles of NaOH. Produce NH3 આપણે જે પ્રિપેર કરવાનું છે તો ફર્સ્ટ લઈ લેવાય 2 moles of NH3 પ્લસ this one is 2Na and SO4, Na2SO4. What is remaining? 2OH negative અને અહીંયાથી 2H positive plus 2 moles of H2O. તો લેબોરેટરી પ્રિપરેશનમાં 2 મેથડ આવશે. અમોનિયમ ક્લોરાઇડ પ્લસ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ gives ammonia plus CaCl2 plus H2O and ammonium sulfate plus sodium hydroxide gives ammonia plus sodium sulfate plus H2O. Okay.
નાવ પ્રિપરેશન ઓફ અમોનિયા લાર્જ સ્કેલ ઉપર આપણે પ્રિપેર કરવું છે એ તો ઇન્ડસ્ટ્રીયલ સ્કેલ ઉપર તેના માટે કઈ મેથડ યુઝ કરીએ છીએ? હેબર્સ પ્રોસેસ આપણે આવી ગયું છે ઘણી બધી વાર. તો હેબર્સ પ્રોસેસ છે એની અંદર આપણે શું લઈએ છીએ? N2 plus 3H2 gives 2 moles of NH3 gaseous. Here temperature છે આપણે લઈએ છીએ 200 atmosphere pressure અને પ્રેશર છે કેટલું લીધું છે? 200 atmosphere અને આની અંદર જે છે આપણે પ્રેશર કેટલું લઈએ છીએ? 773 or 700 Kelvin temperature. Now catalyst છે અહીંયા આપણે કયું યુઝ કરીએ છીએ? FeO iron oxide ઇક્વિલિબ્રિયમ મેન્ટેન થશે અને રિએક્શન છે એ ફાસ્ટ કરવું હોય તો એની અંદર આપણે કેટાલિટિક પ્રમોટર છે એ એડ કરવું પડશે. સરફેસ કેમિસ્ટ્રીની અંદર આપણે કહ્યું હતું કે આની અંદર છે મોલિબ્લેડમ આપણે યુઝ કરતા હતા. કેટાલિસ્ટનો કેટાલિસ્ટ, ડોન કા ડોન, બાપ કા બાપ, ઇટ ઇઝ નોન એઝ પ્રમોટર્સ. તો અહીંયા કેટાલિક પ્રમોટર છે એની અંદર આપણે મોલિબ્લેડમ કીધું હતું. અહીંયા એ લોકોએ કીધું છે K2O or Al2O3. We can use as a catalytic promoter. FeO છે એની એક્ટિવિટી ઇન્ક્રીઝ કરવા માટે આપણે એડ કરીએ છીએ. That one is known as catalytic promoter. તો આની અંદર catalytic promoter છે કયા યુઝ થશે? K2O or Al2O3. One more thing કે આપણે કહ્યું હતું રિએક્શન છે કેવું છે? એક્સોથર્મિક રિએક્શન છે. તો here delta H equal to exothermic એટલે કેવું આવશે? minus 46.1 કિલોજૂલ પર મોલ. એનર્જી છે રિલીઝ થશે. ક્લિયર? તો ધીસ વન ઇઝ હેબર્સ પ્રોસેસ. હવે જે આ હેબર્સ પ્રોસેસ છે એની અંદર એ લોકોએ ડાયાગ્રામ આપ્યો છે, કાંઈ ડ્રો નથી કરવાનું, તમને ખાલી એક્સપ્લેન કરું છું, બરાબર, કે કઈ રીતે છે એ વર્ક કરે છે. તો ફર્સ્ટ આપણે જે છે એની અંદર કયો ગેસ એન્ટર કરીએ છીએ? હાઇડ્રોજન ગેસ એન્ડ નાઇટ્રોજન ગેસ, બોથ ધ સાઇડથી ગેસ છે એની અંદર એન્ટર થાય છે. કમ્પ્રેશર છે આપણે કીધું કે પ્રેશર છે વેરી હાઈ છે, 200 એટમોસ્ફિયર કરવું પડે છે, તો ત્યાં કમ્પ્રેસ થશે અને પ્રેશર છે શું થશે? ઇન્ક્રીઝ થશે. પછી કેટાલિટિક ટેન્ક છે એની અંદર છે એન્ટર થશે, ત્યાં આયર્ન ઓક્સાઇડ એન્ડ કેટાલિટિક પ્રમોટર્સ છે કયા એડ કરેલા છે? Al2O3 એન્ડ K2O જે છે એની અંદર, અને ટેમ્પરેચર 700 કેલ્વિન આપણે ત્યાં મેન્ટેન કરેલું છે. તેમાં N2 અને 3H2 નીચે રિએક્શન થઈને શું પ્રોડ્યુસ કરશે? અમોનિયા. અમોનિયા જે છે ત્યાં કલેક્ટ થશે લિક્વિડ અમોનિયા, વોટરની અંદર ડિઝોલ્વ થાય એટલે. પણ સમ N2 અને H2 જે રિએક્ટ ન થયા એ પાછા ગેસીસ થઈને ક્યાં આવે છે? ઉપર આવે છે. ઉપર પંપ રાખ્યો છે એને શું કરશે? એટ્રેક્ટ કરશે, સક્શન કરીને પાછું છે આની અંદર છે કમ્પ્રેશરની જે ટેન્ક છે એની અંદર એન્ટર કરી દે અને રીયુઝ થશે. તો આ રીતે આખું સાયકલ છે એ લોકોએ એક્સપ્લેન કર્યું છે. બરાબર, આ કંઈ તમારે ડ્રો નથી કરવાનો, આ તો ખાલી તમે ડાયાગ્રામ જોવો તો આઈડિયા આવે કે આ કઈ પ્રોસેસ છે. ઓકે. Properties of ammonia. Ammonia is colorless gas with the pungent odor. ડ્રેનેજમાંથી ઇરિટેટિંગ જે સ્મેલ આવે એ પંજન્ટ ઓર્ડર કહેવાય. ઇટ્સ ફ્રીઝિંગ એન્ડ બોઇલિંગ પોઇન્ટ્સ આર 198.4 and 239.7 કેલ્વિન રિસ્પેક્ટિવલી. ઇન ધ સોલિડ એન્ડ લિક્વિડ સ્ટેટ એ શું ફોર્મ કરશે? ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ. આપણે આગળ ડિસ્કસ કરી નાખ્યું છે. ઇટ પ્રોડ્યુસ ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ. એટલા માટે એનો બોઇલિંગ પોઈન્ટ એન્ડ મેલ્ટિંગ પોઈન્ટ કેવું આવશે? હાયર આવશે. ઇટ ઇઝ સોલ્યુબલ ઇન વોટર. વોટરમાં કેવું થશે? સોલ્યુબલ થશે. The ammonia molecules is trigonal pyramidal with the nitrogen atom. એનો જે શેપ છે આપણે છે ટ્રાયગોનલ પિરામિડલ નહીં થાય, કેવો શેપ થશે? ઓનલી પિરામિડલ થશે. જો NH3 N H H H અહીંયા ઇલેક્ટ્રોન પેર. આની અંદર અહીંયા ઇલેક્ટ્રોન પેર જે છે એને કન્સિડર કરો તો આખો શેપ છે કયો થશે? ટેટ્રાહેડ્રલ થશે. બટ આને હું કવર કરી દઉં એટલે આ શેપ છે કયો કહેવાશે? પિરામિડલ શેપ. આ કયો શેપ થઈ ગયો? પિરામિડલ શેપ. અહીંયા જે છે બોન્ડ લેન્થ જે છે નાઇટ્રોજન એન્ડ હાઇડ્રોજન ઇઝ 101.7. બોન્ડ લેન્થ જે છે કેટલું આવશે? 101.7 pm. અને આ જે છે બોન્ડ એંગલ હાઇડ્રોજન નાઇટ્રોજન એન્ડ હાઇડ્રોજન બોન્ડ એંગલ ઇઝ 107.8 degree.
ક્લિયર? તો આ રીતે જે છે એનું સ્ટ્રક્ચર છે એ થશે અમોનિયાનું. ક્લિયર? અને આપણે હમણાં જ કીધું અમોનિયા છે વોટર સાથે શું ફોર્મ કરશે? ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ. સો ઇટ ઇઝ હાઈલી સોલ્યુબલ ઇન વોટર. નાઉ અમોનિયા ઇઝ dissolved in water. તો અમોનિયા આપણે NH3 એનું કોને સાથે રિએક્શન કરીએ છીએ? વોટર. NH3 અમોનિયા, નાઇટ્રોજન પાસે છે એ શું હશે? લોન પેર ઓફ ઇલેક્ટ્રોન. આ ગેસિયસ અને આ કેવું હશે? લિક્વિડ. H2O કઈ રીતે સ્પ્લિટ થશે? H પોઝિટિવ એનો OH નેગેટિવ. H પોઝિટિવ અહીં શિફ્ટ કરે એટલે આ લોરી બ્રોન્સ્ટેડ છે એ શું થઈ જશે? એસિડ. લોરી બ્રોન્સ્ટેડમાં આપણે કીધું હતું H પોઝિટિવ ડોનેટ કરે અને શું કહેવાશે? એસિડ. તો અહીંયા શું પ્રોડ્યુસ થશે? NH4 પોઝિટિવ પ્લસ OH નેગેટિવ. NH4 પોઝિટિવ એન્ડ OH નેગેટિવ છે અહીંયા પ્રોડ્યુસ થશે. એકવીએસ એન્ડ એકવીએસ. ક્લિયર? નાઉ આ જે છે H પોઝિટિવ એક્સેપ્ટ કરે એટલે આ શું કહેવાશે? બેઝ. આ જે છે ફોરવર્ડ ડાયરેક્શન માટે આપણે કીધું કે H પોઝિટિવ ડોનેટ કરે એટલે એસિડ, આ એક્સેપ્ટ કરે એટલે બેઝ. હવે હું રિવર્સિબલ બેકવર્ડ ડાયરેક્શન માટે અહીંયા છે આપણે નોટ ડાઉન કરીએ. તો આ રિએક્ટરને આ પ્રોડક્ટ કહેવાય. તો આ પ્રોડ્યુસ કરવું હોય તો અહીંયાથી આ H પોઝિટિવ અહીં શિફ્ટ કરે. શિફ્ટ કરે એટલે આ શું થશે? એસિડ અને આ શું થશે? બેઝ. આ બેઝ 1 તો એનો કોન્જ્યુગેટ એસિડ 1. આ એસિડ 2 તો એનો કોન્જ્યુગેટ બેઝ 2. તો આ જે છે અમોનિયા વોટરમાં OH નેગેટિવ પ્રોડ્યુસ કરે છે એટલે કેવું થશે? બેઝિક. અને આપણે લુઈસ એસિડ બેઝે આગળ ડિસ્કસ કર્યું કે અહીંયા નાઇટ્રોજન છે લોન પેર છે તો આ શું કહેવાશે? લુઈસ બેઝ. અને અહીંયા શું થઈ ગયું? એ બેઝ છે અમોનિયા. તો અમોનિયા છે કેવું થશે? વીક બેઝ થશે. અમોનિયા છે સ્ટ્રોંગ એસિડ સાથે રિએક્ટ થાય તો એના સોલ્ટ છે એ પ્રોડ્યુસ થાય કરે છે. જો કઈ રીતે? NH3 પ્લસ HCl. તો આ H પોઝિટિવ અહીંયા એટેચ થઈ જાય. NH4 પોઝિટિવ એન્ડ Cl નેગેટિવ શું પ્રોડ્યુસ કરશે? અમોનિયમ ક્લોરાઇડ. એવી રીતે આપણે H2SO4 સાથે રિએક્ટ કરીએ અમોનિયા. કેટલા મોલ્સ લેવા પડશે? 2 મોલ્સ પ્લસ H2SO4 સલ્ફ્યુરિક એસિડ. તો આ 2H પોઝિટિવ અહીં એટેચ થઈ જાય તો NH4 પોઝિટિવ NH4 પોઝિટિવ ટ્વાઇસ NSO4 2 નેગેટિવ. અમોનિયમ સલ્ફેટ. તો અમોનિયા જે છે વીક બેઝ છે એસિડ સાથે સ્ટ્રોંગ એસિડ સાથે રિએક્ટ કરીએ તો એના સોલ્ટ છે એ પ્રોડ્યુસ થશે. HCl હાઇડ્રોક્લોરિક એસિડ સાથે રિએક્ટ થાય તો અમોનિયમ ક્લોરાઇડ અને સલ્ફ્યુરિક એસિડ સાથે રિએક્ટ થાય તો અમોનિયમ સલ્ફેટ છે એ ફોર્મ કરે છે. ઓકે. હવે અમોનિયમ હાઇડ્રોક્સાઇડ છે એ મેટલ સોલ્ટ સાથે રિએક્ટ થાય તો પ્રેસિપિટેટ છે એ ઓબ્ટેન કરે છે. જો એક્ઝામ્પલ ZnSO4 ઝિંક સલ્ફેટ aqueous પ્લસ NH4OH અમોનિયમ હાઇડ્રોક્સાઇડ. કોની સાથે રિએક્શન કરીએ છીએ? અમોનિયમ હાઇડ્રોક્સાઇડ. 2 મોલ્સ આપણે લઈએ અમોનિયમ હાઇડ્રોક્સાઇડ aqueous. તો આ 2 છે એ રિએક્ટ કરશે તો આનું Zn+2 અને આ OH નેગેટિવ 2 મોલ્સ એટલે શેમાં કન્વર્ટ થઈ જશે? ZnOH ટ્વાઇસ. અને આ સોલિડ એટલે આ કયા ફોર્મમાં હશે? પ્રેસિપિટેટ્સ. insoluble substance in the solution it is known as precipitate. શોર્ટમાં આપણે શું લખીએ છીએ? PPT લખીએ છીએ. PPT. તો આ જે છે એ શું થશે? પ્રેસિપિટેટ્સ ફોર્મ કરે છે. વ્હાઇટ કલર. પ્લસ what is remaining? NH4 twice and SO4 એટલે શું થઈ જશે? અમોનિયમ સલ્ફેટ. NH4 twice SO4. આ સોલિડ છે એટલે કેવું હશે? ઇનસોલ્યુબલ પ્રેસિપિટેટ ફોર્મમાં હશે અને આ સોલ્યુબલ હોય એટલે શું લખાશે? aqueous. ક્લિયર? સેકન્ડ એક્ઝામ્પલ આપ્યું છે FeCl3 ફેરિક ક્લોરાઇડ aqueous. સોલ્યુશન હોય એનું વોટરમાં એને શું કહેવાશે? aqueous. તો અહીંયા ફેરિક ક્લોરાઇડ પ્લસ અમોનિયમ હાઇડ્રોક્સાઇડ. કેટલા મોલ્સ લઈએ છીએ? 3 મોલ્સ NH4OH અમોનિયમ હાઇડ્રોક્સાઇડ aqueous.
તો આ Fe+3 અને આ 3OH નેગેટિવ એટલે શું ફોર્મ થઈ જશે? FeOH થ્રાઇસ ફેરિક હાઇડ્રોક્સાઇડ 2 મોલ્સ છે પ્રોડ્યુસ થશે. અહીંયા આપણે જે છે FeOH થ્રાઇસ છે પ્રોડ્યુસ થશે, પ્લસ 3 મોલ્સ ઓફ NH4 પોઝિટિવ અને આ Cl નેગેટિવ, તો 3 મોલ્સ ઓફ NH4Cl અમોનિયમ ક્લોરાઇડ. તો શું પ્રોડ્યુસ થશે અહીંયા? FeOH થ્રાઇસ અને 3 મોલ્સ ઓફ NH4Cl. આ કેવું હશે? સોલિડ એટલે પ્રેસિપિટેટ્સ ફોર્મમાં હશે. અને આ જે છે એ કેવું હશે? એક્વિયસ, વોટરમાં કેવું થઈ જશે? સોલ્યુબલ. આ જે છે બ્રાઉન કલર પ્રેસિપિટેટ ઓબ્ટેન કરે છે. આ જે છે કેવું હતું? વ્હાઇટ કલર પ્રેસિપિટેટ ઓબ્ટેન થાય છે. એ લોકો આની જગ્યાએ આ રીતે છે આપણે લખી શકીએ FeOH થ્રાઇસ, તો OH છે એ કેટલા આવશે? 3 મોલ્સ. તો આ Fe અને Fe એટલે શું થઈ જશે? Fe2. ઓક્સિજન 3 એટલે FeO3 into 6 હાઇડ્રોજન્સ and 3 ઓક્સિજન એટલે 3H2O. અહીંયા એ લોકો Xmol H2O લખે છે. તો instead of this you can also write Fe2O3 Xmol H2O. Clear? આ કયા કલરના પ્રેસિપિટેટ છે? બ્રાઉન કલર પ્રેસિપિટેટ્સ આર obtained. Okay? Ammonia is work as a Lewis base. આપણે આગળ કરી નાખ્યું છે NH3. આની પાસે લોન પેડ છે ડોનેટ કરે એટલે આને શું કહેવાશે? Lewis base. તો ઇટ કમ્બાઇન વિથ ટ્રાન્ઝિશન એલિમેન્ટ્સ. તો એની સાથે કમ્બાઇન થાય, એટેચ થાય, તો ઇટ વિલ પ્રોડ્યુસ કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ. શું ફોર્મ થશે? કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ. જો એક્ઝામ્પલ લઈએ છીએ Cu+2, Copper+2 એક્વિયસ સોલ્યુશન. આ કયા કલરનું હશે? બ્લુ કલર. નાઉ વી આર એડિંગ અમોનિયા NH3. એની અંદર શું એડ કરીએ છીએ? અમોનિયા સોલ્યુશન 4 મોલ્સ એક્વિયસ. તો ઇટ વિલ પ્રોડ્યુસ કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ Cu NH3 4 મોલ્સ એન ઉપર 2 પોઝિટિવ. આ કઈ રીતે એટેચ થાય? સેન્ટરમાં કોપર છે એટેચ થશે, અને આ અમોનિયા છે અટેચ બાય કોઓર્ડિનેટ કોવેલેન્ટ બોન્ડ. કોઓર્ડિનેટ કોવેલેન્ટ બોન્ડ કોને કહેવાશે? ડ્યુરિંગ બોન્ડ ફોર્મેશન both the electrons of one atom contribution of another is 0. It is known as coordinate covalent bond. તો આજે નાઇટ્રોજન પાસે લોન પેર અહીંયા એ અહીંયા શિફ્ટ કરશે અને આ રીતે એટેચ થશે. 4 કોઓર્ડિનેટ કોવેલેન્ટ બોન્ડ થી અમોનિયા એટેચ થાય છે, 4 અમોનિયા. અને આખા ઉપર અહીંયા કયો ચાર્જ આવશે? પોઝિટિવ. તો આખું કોમ્પ્લેક્સ છે એ કહેવાય. આનું નેમિંગ કરવું હોય તો ટેટ્રા અમોનિયમ કોપર 2 આયન. ટેટ્રા અમોનિયમ કોપર 2 આયન. તો અહીંયા જે છે આ રીતે એટેચ થશે અમોનિયા. ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ લિગેન્ડ. એને શું કહેવામાં આવે છે? લિગેન્ડ. અમોનિયા છે મેટલ સાથે, ટ્રાન્ઝિશન મેટલ સાથે કઈ રીતે અટેચ થશે? બાય કોઓર્ડિનેટ કોવેલેન્ટ બોન્ડ. ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ લિગેન્ડ. એવી જ રીતે Ag સાથે, અને અહીંયા કલર ચેન્જ થશે. આ બ્લુ છે એમાંથી કેવો થઈ જશે? ડાર્ક બ્લુ કલર. સેકન્ડ જે છે, અને આપણે આખું કોઓર્ડિનેશન કમ્પાઉન્ડ લેસન નંબર 9 છે એમાં ઘણું બધું ડિટેલમાં આવશે. ઘણા બધા કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ આપણે ફોર્મ કરશું, એનું નોમેનક્લેચર પણ આવશે. એટલે અત્યારે આપણે ડીપમાં ડિસ્કસ કરતા નથી. નાઉ Ag પ્લસ એક્વિયસ પ્લસ Cl માઇનસ એક્વિયસ, તો શું ફોર્મ થઈ જશે? AgCl સોલિડ. હવે આ જે AgCl છે એ વ્હાઇટ કલરના પ્રેસિપિટેટ છે ઓબ્ટેન થશે, અને આ જે છે એ કેવું હશે? Ag કલરલેસ, Ag પ્લસ. AgCl white color precipitate છે obtain થશે. Now this one is we are dissolving in ammonia, અને કોની અંદર આપણે ડિઝોલ્વ કરીએ છીએ? અમોનિયામાં. તો AgCl solid plus 2 moles of NH3 aqueous. તો આ NH3 જે છે આ Ag પ્લસ સાથે કોઓર્ડિનેટ કોવેલેન્ટ બોન્ડ થી અટેચ થઈ જાય આ રીતે.
AgNH3 ટ્વાઇસ અને અહીંયા Cl માઇનસ. આ Ag પ્લસ અને Cl માઇનસ. આ જે 2 અમોનિયાની સાથે કઈ રીતે અટેચ થયા? કોર્ડિનેટ કોવેલેન્ટ બોન્ડ. અને Ag પ્લસ અને Cl માઇનસ કયો બોન્ડ હોય? આયોનિક બોન્ડ. તો આ જે છે આપણી પાસે કેવું હતું? વ્હાઇટ કલર. અને આ કોમ્પ્લેક્સ પાછું ફોર્મ થયું એટલે કેવું થઈ જશે? કલરલેસ થઈ જશે. અને આ શું ફોર્મ થયું? કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ. ક્લિયર? તો આ રીતે જે છે અમોનિયા કઈ રીતે વર્ક કરે છે? એઝ એ લિગેન્ડ. એને શું કહેવાશે? લિગેન્ડ. અને મેટલ સાથે કઈ રીતે અટેચ થાય છે? બાય કોર્ડિનેટ કોવેલેન્ટ બોન્ડ. એન્ડ ઇટ પ્રોડ્યુસ કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ. કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડની કેરેક્ટરિસ્ટિક છે આ રીતે સ્ક્વેર બ્રેકેટથી ઇન્ડિકેટ થાય. ક્લિયર? Uses. તો ammonia is used to produce the various nitrogenous fertilizers. Ammonium nitrate, બધા ફર્ટિલાઇઝરની અંદર યુઝ થશે. અમોનિયમ નાઇટ્રેટ, યુરિયા, અમોનિયમ ફોસ્ફેટ and ammonium sulfate. And in the manufacture of the some inorganic nitrogen compounds, the most important one being nitric acid. તો ખાસ યાદ રાખજો, શેમાં યુઝ થશે? ઇન પ્રિપરેશન ઓફ ફર્ટિલાઇઝર. સેકન્ડ કયું આવશે? ઇન પ્રિપરેશન ઓફ નાઇટ્રિક એસિડ. એન્ડ લિક્વિડ અમોનિયા ઇઝ ઓલ્સો યુઝ એઝ એ રેફ્રિજરન્ટ. ફ્રીજની અંદર કુલિંગ માટે છે યુઝ થશે. નાઉ ક્વેશ્ચન છે 7.4 એક્ઝામ્પલ. વાય ડઝ અમોનિયા એક્ટ એઝ એ લुईस બેઝ? તો અમોનિયા છે એની અંદર શું હશે? લોન પેર છે. તો એ H પોઝિટિવ સાથે એટેચ થાય છે. So it is H electron pair છે ડોનેટ કરે. So it is work as a Lewis base. NH4 positive produce કરશે. Lone pair છે એટલે. Mention the condition required to maximum the yield of ammonia. Haber's process માં એક તો ટેમ્પરેચર છે આપણે હાઈ કીધું 773 or 700 Kelvin ટેમ્પરેચર. પ્રેશર 200 એટમોસ્ફિયર પ્રેશર. અને કેટાલિસ્ટ આયન ઓક્સાઇડ. અને એની એક્ટિવિટી ઇન્ક્રીઝ કરવા માટે આપણે કેટાલિટિક પ્રમોટર્સ એડ કરીએ છીએ K2O અને કયું આવશે? Al2O3. 7.5 How does ammonia react with the solution of Cu plus 2? તો આપણે હમણાં ડિસ્કસ કર્યું. શું ફોર્મ કરશે? કોમ્પ્લેક્સ Cu plus 2 plus 4NH3 gives CuNH4 2 positive. Deep blue color is obtained. ક્લિયર? તો આજે આપણે ખાસ મેઇન 2 ટોપિક કર્યા. N2 ડાયનાઇટ્રોજન છે એની પ્રિપરેશન, પછી એની ફિઝિકલ પ્રોપર્ટી, કેમિકલ પ્રોપર્ટી એન્ડ યુઝીસ. સેકન્ડ અમોનિયા માટે કર્યું NH3 એની પ્રિપરેશન, ફિઝિકલ પ્રોપર્ટી, કેમિકલ પ્રોપર્ટી એન્ડ યુઝીસ. પ્રોપરલી રીડ કરી લેજો અને મેઇન પોઈન્ટ છે અંડરલાઇન કરજો. ઓકે, નેક્સ્ટ લેક્ચરમાં મળશું. થેન્ક યુ વેરી મચ. બેસ્ટ ઓફ લક.